નમસ્તે મિત્રો, માય જીપીએસસી ક્લાસના બંધારણના લેક્ચરમાં હું દશરથ ચાવડા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે બંધારણની લેક્ચર સિરીઝમાં ચર્ચા કરી રહ્યા છીએ જાહેર સેવા. આ જાહેર સેવાના ભાગરૂપે આ વિડીયો લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું જાહેર સેવા આયોગ. એટલે શું થયું? જાહેર સેવા આયોગ એટલે કે સંઘ જાહેર સેવા આયોગ એટલે કે યુપીએસસી, રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે ગુજરાતમાં જીપીએસસી, તેની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ તેના અધ્યક્ષ હોય છે, તેના સભ્યો હોય છે, તેની નિમણૂક કેવી રીતે કરવામાં આવે છે, કોના દ્વારા નિમણૂક થાય છે, તેની વય મર્યાદા કેટલી હોય છે, તેઓ રાજીનામું કોને સોંપી શકે છે, ત્યારબાદ તેના હોદ્દા પરથી કેવી રીતે દૂર કરવામાં આવે છે, અને આ સિવાય જે આયોગ છે એને કેવી રીતે સ્વતંત્ર બનાવવામાં આવ્યું છે, એટલે કે સરકાર છે કારોબારીના હસ્તક્ષેપથી એને સ્વતંત્ર કેવી રીતે બનાવવામાં આવ્યું છે, વગેરે વિગતવાર ચર્ચાઓ આપણે આ વિડીયોમાં કરીશું. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરી જાહેર સેવા આયોગ એટલે કે સંઘ જાહેર સેવા આયોગ. સંઘ જાહેર સેવા આયોગ એટલે આપણે જાણીએ છીએ યુપીએસસી થશે, આપણે યુપીએસસી થી વાકેફ છીએ. ત્યારબાદ આવે છે રાજ્ય જાહેર સેવા આયોગ, જેને આપણે SPSC તરીકે પણ ઓળખીએ છીએ, એટલે કે સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં થઈ જશે જીપીએસસી, એની આપણે અહીં ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ આવે છે સંયુક્ત જાહેર સેવા આયોગ એટલે કે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન. હવે આ શું થયું? જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન આ તો નવું જ થયું. યુપીએસસી જીપીએસસી વિશે તો આપણે જાણીએ છીએ. મિત્રો, આ જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન એટલે એવું કમિશન થયું કે બે રાજ્યો અથવા તો બે કરતાં વધારે રાજ્યો હોય છે, એની વિધાનમંડળ છે ને ઠરાવ પસાર કરી દે ને કે અમારા રાજ્યો માટે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન બનાવવામાં આવે, તો એ ઠરાવના આધારે સંસદ કાયદો બનાવીને એ રાજ્યો માટે જેપીએસસીની રચના કરશે. ત્યારબાદ જેપીએસસી છે યુપીએસસી અને SPSC એટલે કે જીપીએસસીની માફક જ કાર્યો કરશે. પરંતુ હજુ સુધી જેપીએસસી છે એની કોઈ જ રચના કરવામાં આવી નથી, એટલા માટે થઈને આપણે એનાથી માહિતગાર નથી. તો હવે આપણે જોઈએ અનુચ્છેદ 315. અનુચ્છેદ 315માં શું કહેવામાં આવ્યું છે? તો ત્રણેય સંસ્થાઓની સ્થાપનાની જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ 315 એટલે કે યુપીએસસી, જીપીએસસી અને જેપીએસસી છે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન, એની સ્થાપના કરવામાં આવશે. એટલે કે ભારતમાં આવી સંસ્થાઓ રહેશે, આવા આયોગ રહેશે, એવી જોગવાઈ કરવામાં આવી છે અનુચ્છેદ 315. હવે આ અનુચ્છેદના આધારે આ ત્રણ સંસ્થાઓ છે એ બંધારણીય સંસ્થા એટલે કે બંધારણીય સંસ્થાનો એને દરજ્જો પ્રાપ્ત થાય છે, કારણ કે તેને અનુચ્છેદ છે. અનુચ્છેદમાં જે વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવે એ બધી જ વસ્તુઓને બંધારણીય કહેવામાં આવે છે. તો જીપીએસસી યુપીએસસી એ પણ બંધારણીય સંસ્થા જ થઈ ગઈ. હવે આપણે જોઈએ અનુચ્છેદ 315માં બીજી શું વાત કરવામાં આવી છે? આપણે હમણાં વાત કરી જેપીએસસીની. તો આ ત્રણ સંસ્થાઓ રહેશે, પરંતુ એની સાથોસાથ જેપીએસસી છે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન છે, તેની પણ વાત અહીં કરવામાં આવી છે. એટલે કે બે અથવા બેથી વધુ રાજ્યોનું વિધાનમંડળ છે, બે અથવા બેથી વધુ રાજ્યોનું વિધાનમંડળ, એ રાજ્યો ભેગા થઈને એનું વિધાનમંડળ સંબંધિત રાજ્યો માટે ઠરાવ પસાર કરે કે અમારા રાજ્યો માટે જેપીએસસી લઈ આવવામાં આવે, એટલે કે સંયુક્તપણે ભરતી કરવામાં આવે. જે રીતે યુપીએસસી છે આખા ભારતને આવરી લે છે, એવી રીતે જેપીએસસીની સ્થાપના થાય તો બે કરતાં અથવા બે કરતાં વધારે રાજ્યો હોય, ત્રણ રાજ્યો પસાર કરે, તો આ જેપીએસસી દ્વારા જે પાસ અધિકારી હશે આ ત્રણ રાજ્યોમાં ફરજ બજાવશે. તો આવા ઠરાવના આધારે સંસદને સત્તા છે કે આ રાજ્યો માટે જેપીએસસીની રચના કરે. એટલે કે ઠરાવ બાદ જેપીએસસીની રચના તો સંસદ દ્વારા જ કરવામાં આવશે, એટલે કે લોકસભા અને રાજ્યસભા દ્વારા જ એની રચના કરવામાં આવશે. તો આ વાત થઈ જીપીએસસી, યુપીએસસી અને જેપીએસસીની વાત થઈ. હવે આપણે વાત કરીએ અનુચ્છેદ 316ની. તેમાં C&Mની એની નિમણૂકની વાત કરવામાં આવી. હવે આપણે અહીં સવાલ થાય C&M એટલે શું? તો સિમ્પલ છે. C&M એટલે કે આપણે જે છે અધ્યક્ષ અને મેમ્બર એટલે કે સભ્યો. આપણે C&M એટલે કે અધ્યક્ષ અને સભ્યો એને આપણે શોર્ટ ફોર્મ દ્વારા C&M સ્વરૂપે દર્શાવીશું. તો મિત્રો ખાસ જોવાનું, એક્ઝામમાં આપણે આ નથી લખવાનું, એક્ઝામમાં તો અધ્યક્ષ અને સભ્યો જ લખવાના છે. તો હવે આ અધ્યક્ષ અને સભ્યો છે એની નિમણૂક કેવી રીતે કરવામાં આવે છે? તો હવે આપણે વાત કરીએ યુપીએસસી છે અને જેપીએસસી છે. યુપીએસસી અને જેપીએસસીની નિમણૂક થાય છે રાષ્ટ્રપતિ દ્વારા. કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. હવે વાત રહી રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે સ્ટેટ PCSની વાત રહી, એટલે કે ગુજરાતમાં જીપીએસસીની વાત રહી, તો એના અધ્યક્ષ હોય છે અને એના સભ્યો હોય છે, એની નિમણૂક થાય છે રાજ્યપાલ દ્વારા. રાજ્યપાલ દ્વારા અહીં ખાસ જોવાનું છે મિત્રો, રાજ્યપાલ દ્વારા નિમણૂક ફક્ત જે રાજ્ય જાહેર સેવા આયોગ છે એના દ્વારા જ થાય છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ છે એ યુપીએસસી અને જેપીએસસી બંનેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરશે. આ વાત થઈ નિમણૂકની.
હવે વાત આવી કાર્યકાળની. હવે આ સભ્યો છે, આ અધ્યક્ષ છે, એનો કાર્યકાળ કેટલો રહેશે? તો એની નિમણૂક બાદ એ 6 વર્ષ સુધી ફરજ બજાવશે. એની નિમણૂક થયા બાદ એ 6 વર્ષ સુધી ફરજ બજાવશે. 6 વર્ષ સુધી. ત્યારબાદ તે નિવૃત્તિ વય મર્યાદા કેટલી હોય છે? નિવૃત્તિ વય મર્યાદાની આપણે વાત કરીએ તો યુપીએસસીની વાત કરીએ, સંઘ જાહેર સેવા આયોગ, યુપીએસસીની વાત કરીએ તો યુપીએસસીમાં 65 વર્ષ હોય છે. કેટલી હોય છે? 65 વર્ષ હોય છે યુપીએસસીમાં. ત્યારબાદ આપણે રાજ્ય જાહેર સેવા આયોગ અને સંયુક્ત જાહેર સેવા આયોગ બંનેની વાત કરીએ, એટલે કે SPSC અને JPSC, આ બંનેની વાત કરીએ તો એની હોય છે 62 વર્ષ. કારણ કે આ બંને રાજ્યોમાં જ કામ કરે છે, એટલે કે રાજ્યો માટે મોટા ભાગે 62 વર્ષ નિવૃત્તિ વય મર્યાદા હોય છે. ત્યારબાદ જે સંઘ સ્તરે કામ કરે છે એની મોટા ભાગે નિવૃત્તિ વય મર્યાદા 65 વર્ષ હોય છે. તો યુપીએસસીના જે સભ્યો છે અને અધ્યક્ષ છે એની નિવૃત્તિ વય મર્યાદા 65 વર્ષ. એવી જ રીતે જીપીએસસી અથવા તો JPSC એની નિવૃત્તિ વય મર્યાદા 62 વર્ષ છે. અને આ સિવાય તેની નિમણૂક બાદ તે 6 વર્ષ સુધી ફરજ બજાવતા હોય છે. તો આ વાત થઈ કાર્યકાળની અને નિવૃત્તિ વય મર્યાદાની. હવે આપણે વાત કરીએ રાજીનામું કોને સોંપે. તો બસ સિમ્પલ છે, રાજીનામું તેના નિમણૂકકર્તાને સોંપશે. સિમ્પલ છે, નિમણૂકકર્તાને. તો યુપીએસસી અને જે JPSC છે બંનેની વાત કરીએ તો એની નિમણૂક થાય છે રાષ્ટ્રપતિ દ્વારા, તો એ રાજીનામું પણ રાષ્ટ્રપતિને જ સોંપશે. એ રીતે રાજ્ય જાહેર સેવા આયોગ એટલે ગુજરાતમાં GPSC છે, તો એના સભ્યો અને અધ્યક્ષ છે એ રાજીનામું સોંપે છે, રાજ્યપાલને રાજીનામું સોંપે છે. મિત્રો અહીંયા ફક્ત સભ્યો અને અધ્યક્ષની જ વાત કરવામાં આવે છે. આ સિવાય એમાં અનેક કર્મચારીઓ હોય છે તેની આપણે અહીં વાત કરતા નથી. ફક્ત જે સભ્યો હોય છે અને અધ્યક્ષ હોય છે તેની જ વાત કરવામાં આવે છે. ત્યારબાદ હવે વાત રહી લાયકાતની. હવે એની લાયકાત શું રહેશે, એટલે કે કેવા વ્યક્તિને સભ્ય અને અધ્યક્ષ બનાવવામાં આવશે. આપણે લાયકાતની વાત કરીએ તો બંધારણમાં લાયકાતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. કોઈ જ સ્પષ્ટ ઉલ્લેખ નથી કે કેવા વ્યક્તિને સભ્ય બનાવી શકાય, કોને અધ્યક્ષ બનાવી શકાય. આમ છતાં બંધારણમાં એટલું સ્પષ્ટ, એટલો અવશ્ય ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ જે પંચ છે, આયોગ છે, એના ન્યૂનતમ અડધા સભ્યોને, ધારો કે 10 સભ્યો હોય તો ઓછામાં ઓછા 5 અથવા 5 કરતાં વધારે સભ્યો છે એને 10 વર્ષ ઓછામાં ઓછો જાહેર સેવાનો અનુભવ હોવો જોઈએ. એટલે જાહેર સેવા એટલે આપણે IAS તરીકે ઓળખી છે, એટલે કે ઓછામાં ઓછો 10 વર્ષ સુધીનો એને અનુભવ જાહેર સેવાનો હોવો જોઈએ. કેટલા સભ્યોને? ન્યૂનતમ અડધા સભ્યોને. એટલે કે એવું જરૂરી નથી કે એના જે બધા જ સભ્યો છે કોઈને કોઈ અધિકારી રહેશે. આપણે વર્તમાન જ વાત કરીએ, વર્તમાન JPSCની વાત કરીએ તો આપણે વર્તમાન GPSCના અધ્યક્ષ દિનેશ દાસા સાહેબ છે. તો આપણે એ જોઈએ તો દિનેશ દાસા સાહેબ IAS ઓફિસર નથી, પરંતુ તેમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. એટલે કે એવું જરૂરી નથી, પરંતુ ન્યૂનતમ અડધા સભ્યો તો હોવા જ જોઈએ, જાહેર સેવામાંથી આવેલા હોવા જોઈએ, જેને પણ ઓછામાં ઓછો 10 વર્ષનો અનુભવ હોવો ફરજિયાત છે. ત્યારબાદ રહી અધ્યક્ષ અને સભ્યોની સંખ્યા. હવે કેટલા અધ્યક્ષ રાખવા, કેટલા સભ્યો રાખવા? તો સામાન્ય રીતે અધ્યક્ષ તો એક જ હોય છે, પરંતુ સભ્યો કેટલા રાખવા એ સમયની માંગ અનુસાર, એટલે કે સમય પ્રમાણે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ દ્વારા નિર્ધારિત કરવામાં આવતું હોય છે. તો હવે આપણે જાણીએ છીએ રાષ્ટ્રપતિ ક્યાં નિર્ધારિત કરશે, તો રાષ્ટ્રપતિ UPSC છે અને JPSC છે બંનેનું રાષ્ટ્રપતિ નિર્ધારિત કરશે. ત્યારબાદ GPSCમાં કેટલા સભ્યો રાખવા એ નિર્ધારિત કરશે રાજ્યપાલ નિર્ધારિત કરશે. તો આ આખું સ્ટ્રક્ચર થઈ ગયું GPSC અને UPSCનું કેવી રીતે બનાવવામાં આવે છે, કોના દ્વારા નિમણૂક થાય છે, તો રાષ્ટ્રપતિ રાજ્યપાલ દ્વારા. એની લાયકાત શું હોય છે, તો લાયકાતનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. તેની નિવૃત્તિ વય મર્યાદા કેટલી હોય છે? 62 વર્ષ અને 65 વર્ષ અને 6 વર્ષનો એનો કાર્યકાળ હોય છે વગેરે. આપણે એની રચનાની આપણે સમજૂતી મેળવી લીધી. હવે આપણે આગળ સમજૂતી મેળવી. હવે એની આપણે રચના તો કરી લીધી GPSC અને UPSCની. તો હવે અનુચ્છેદ 317 શું કહેવા માંગે છે, તો એમાં C&M ને હટાવવા સંબંધી જોગવાઈ કરવામાં આવી છે. C&M એટલે કે અધ્યક્ષ છે, એના અધ્યક્ષ અને મેમ્બર છે, એટલે કે ચેરમેન એટલે C અને મેમ્બર એટલે કે સભ્યો એટલે કે M. તો એના અધ્યક્ષ અને સભ્યોને કેવી રીતે હટાવવા તેની જોગવાઈ અનુચ્છેદ 317માં રાખવામાં આવી છે. તો આ અનુચ્છેદ આપણે સરળતાથી યાદ રાખી શકીએ. 17 આંકડો છે, એટલે કે તેને હટાવવા સંબંધી અનુચ્છેદ 317. આંકડો 17 છે એને આપણે યાદ રાખી શકીએ છીએ, અનુચ્છેદ 317. હવે ખાસ જોવાનું છે મિત્રો અહીં ખાસ કે એની નિમણૂક આપણે જોયું
કે યુપીએસસીના સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, એવી જ રીતે જેપીએસસીના સભ્યોની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. તો એને રાષ્ટ્રપતિ હટાવશે એ યોગ્ય છે, આપણે માની શકીએ. પરંતુ ખાસ જોવાનું છે, અહીંયા ભૂલ ના પડે કે જીપીએસસી અથવા તો બીજા રાજ્ય જાહેર સેવા આયોગ છે એના સભ્યો અને અધ્યક્ષની નિમણૂક થાય છે રાજ્યના રાજ્યપાલ દ્વારા, પરંતુ એ રાજ્યપાલ તેને દૂર કરી શકતા નથી, તેને પણ રાષ્ટ્રપતિ દ્વારા જ દૂર કરવામાં આવે છે. એટલે કે આ જે સમસ્યાઓ આવશે એને અનુરૂપ ફક્ત ને ફક્ત રાષ્ટ્રપતિ જ મિત્રો દૂર કરી શકે છે સભ્યો અને અધ્યક્ષને. હવે કેવા કારણોમાં દૂર કરી શકે, એટલે કે રાષ્ટ્રપતિની ઈચ્છા સુધી આ લોકો રહે એવું નથી, પરંતુ આમાંથી કોઈ પણ કારણોને ગ્રસ્ત હોય તો જ રાષ્ટ્રપતિ તેને દૂર કરી શકે છે. ધ્યાન રાખવાનું, રાજ્યપાલ ક્યારેય દૂર કરી શકતા નથી. હવે કેવા કારણો છે એ કારણો જોઈએ. જો આવો વ્યક્તિ છે ને નાદાર જાહેર કરાયો, એ વ્યક્તિને નાદાર જાહેર કરાયો હોય કોને, તો જીપીએસસી ને યુપીએસસીના સભ્ય અથવા તો અધ્યક્ષને. અહીં કર્મચારીની વાત નથી થતી મિત્રો, ખાસ જોવાનું છે, એના સભ્યો અને અધ્યક્ષ છે તેની જ વાત થાય છે. જો એને નાદાર જાહેર કરાયો હોય તો રાષ્ટ્રપતિ તેને દૂર કરી શકે છે. હવે આ સિવાય બીજું શું છે, હવે હોદ્દાની ફરજની બહાર જઈ કોઈ સવેતન કાર્ય અથવા સેવા આપી હોય. હવે જીપીએસસી અથવા યુપીએસસી નો સભ્ય છે, અધ્યક્ષ છે, હવે ત્યાં તે પોતાના કાર્યો કરે છે, એનું તેને વેતન પ્રાપ્ત થાય છે. આ સિવાય આ સંસ્થાની બારે જઈને, સંસ્થાને લાગુ ન પડતો એ રીતે બારે જઈને કોઈ પણ કાર્ય કરે જેમાંથી તેને વેતન પ્રાપ્ત થાય તો પણ તેને હોદ્દા પરથી દૂર કરવામાં આવે છે. એટલે કે સભ્યો છે, અધ્યક્ષ છે, જેમ કે ધારો કે બહાર કોઈ ટ્યુશન ક્લાસ છે, ક્લાસીસમાં જઈને લેક્ચર લે છે અને ત્યાંથી તે વેતન પ્રાપ્ત કરે છે તો રાષ્ટ્રપતિને સત્તા છે કે તેને હોદ્દા પરથી દૂર કરી શકશે. આ સિવાય અન્યથા જો તે મફતમાં સેવા આપે છે, ફ્રીમાં સેવા આપે છે, એનું કોઈ તે વેતન નથી લેતા, ચાર્જ નથી લેતા, તો આ લાગુ પડશે નહીં. આ થયું બીજું. હવે વાત રહી ત્રીજામાં શું છે, તો રાષ્ટ્રપતિના વિચાર મુજબ, અહીં પણ રાષ્ટ્રપતિના વિચાર મુજબ તે કોઈ શારીરિક કે માનસિક શિથિલતાથી ગ્રસ્ત હોય, શારીરિક કે માનસિક શિથિલતાથી ગ્રસ્ત થઈ ગયો હોય એવું રાષ્ટ્રપતિને લાગે તો રાષ્ટ્રપતિ તેને દૂર કરી શકે છે. ત્યારબાદ અહીં મિત્રો ખાસ જોવાનું, આપણે રાષ્ટ્રપતિની વાત કરીએ છીએ તો આપણે જાણીએ છીએ રાષ્ટ્રપતિમાં આપણે ભણી જ ગયા છીએ, સમજી જ ગયા છીએ, રાષ્ટ્રપતિ દરેક કાર્યો મંત્રીમંડળની સલાહના આધારે જ કરશે. એટલે કે આ પણ રાષ્ટ્રપતિનું વિવેક કાર્ય નથી, એ ખાસ જોવાનું છે. એટલે કે એને પણ મંત્રીમંડળ છે એ સલાહ આપશે, તેના આધારે જ રાષ્ટ્રપતિ અહીં વર્તે છે. હવે આપણે જોઈએ ચોથી ગેરલાયકાત કઈ છે, તો તેને કરેલા ગેરવર્તન ઉપર, તેને પોતાના હોદ્દા પર રહીને કોઈ ગેરવર્તન કર્યું છે. શું ગેરવર્તન કર્યું છે? અને રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટને તપાસ સોંપી છે. હવે ભાઈ ગેરવર્તન તો કરી લીધું છે, ત્યારબાદ રાષ્ટ્રપતિ સીધા જ નહીં હટાવશે. હવે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ છે, સુપ્રીમ કોર્ટને તપાસ સોંપશે. હવે સુપ્રીમ કોર્ટ આ કેસમાં તપાસ કરશે અને તપાસ બાદ સુપ્રીમ કોર્ટને એવું ફલિત થશે કે જે એની વિરુદ્ધ જે ગેરવર્તનના આરોપ લગાડવામાં આવ્યા છે તે સત્ય છે. આ ગેરવર્તનના આરોપ જો સાચું ઠેરવે સુપ્રીમ કોર્ટ તો જ રાષ્ટ્રપતિ તેને હટાવી શકે છે. એટલે કે આવા 4 કારણોસર રાષ્ટ્રપતિ સભ્યો અને અધ્યક્ષને તેના હોદ્દા પરથી દૂર કરી શકે છે. હવે આ સિવાય જે જીપીએસસી યુપીએસસીને કંઈક સ્વતંત્ર બનાવવામાં આવ્યું છે, એટલે કે કારોબારી છે, સરકાર છે, એનાથી સ્વતંત્ર રહીને પોતાના કાર્યો કરી શકે, એટલે કે કારોબારીનો હસ્તક્ષેપ ઓછો બને એટલા માટે થઈને કેટલાક વિશેષાધિકારો રૂપે એને કેટલીક સત્તાઓ આપવામાં આવી છે, તે આપણે જોઈએ. એટલે કે આ ત્રણેય પંચ છે, યુપીએસસી, જીપીએસસી અને જેપીએસસી, એની સ્વતંત્રતા જાળવી રાખવા માટેની જોગવાઈઓ નિમ્નલિખિત છે. હવે જોગવાઈઓ જોઈ લઈએ, કઈ કઈ જોગવાઈઓ છે, એના આધારે આ જે ત્રણેય પંચ છે એ સ્વતંત્ર રહીને કાર્ય કરી શકે છે. તેમાં પ્રથમ છે C&M, એટલે કે ચેરમેન એન્ડ મેમ્બર, અધ્યક્ષ અને સભ્યોને બંધારણમાં દર્શાવેલી પદ્ધતિ અનુસાર જ હટાવી શકાય. એનો મતલબ કે આ 4 પદ્ધતિ છે એના અનુસાર જ તેને હટાવી શકાશે, અન્યથા તેને તેના હોદ્દા પરથી દૂર કરી શકાશે નહીં. ત્યારબાદ યુપીએસસી અને જેપીએસસી નો ખર્ચ સંઘની સંચિત નિધિ પર ભારિત છે. એવી જ રીતે સ્ટેટ પીસીએસ, ગુજરાતમાં જીપીએસસી, એનો જે બધો ખર્ચ છે એ રાજ્યની સંચિત નિધિ પર ભારિત કરવામાં આવ્યો છે. એનો મતલબ શું થયો?
આનો મતલબ થયો કે યુપીએસસી છે કે જીપીએસસી એમ ફંડની બાબતમાં, નાણાંની બાબતમાં કોઈ પર નિર્ભર નથી, એને સંચિત નિધિ પર ભારિત કરી દેવામાં આવ્યો છે. તો આ ભારિતનો અર્થ એવો થયો કે એનો જે ખર્ચો આવશે ફરજિયાત તેને આપવામાં જ આવશે, તેની કોઈ ચર્ચા કરી શકાશે નહીં. સંસદમાં અથવા તો વિધાનમંડળમાં તેની ચર્ચા કરી શકાશે નહીં. એ ખર્ચો બધો આપવાનો જ રહેશે. એટલે નાણાકીય બાબતમાં સંસ્થાઓ સ્વતંત્ર થઈ જાય છે, એટલે કે તેને કોઈની ગુલામી અથવા તો આપણી સાદી તળપદી ભાષામાં કહીએ તો મોથાજી કરવાની જરૂરત રહેતી નથી. આ કારણોસર તે સ્વતંત્ર રહીને કાર્યો કરી શકે છે. ત્યારબાદ ત્રીજું શું છે તો C&M એટલે કે અધ્યક્ષ અને જેના સભ્યો છે એની નિમણૂક બાદ એમને નુકસાન થાય ને, એમની એક વખત નિમણૂક થઈ ગયા બાદ એમને નુકસાન થાય તેવું એમના જે વેતન અને ભથ્થા છે એમાં પરિવર્તન કરી શકાતું નથી. એટલે કે જે એની નિમણૂક થઈ ગઈ, નિમણૂક બાદ સરકાર અથવા તો કારોબારીનું જે વેતન નિશ્ચિત થયું છે એમાં કોઈ જ પરિવર્તન કરી શકતી નથી. જો નાણાકીય કટોકટી લાગશે તો કરી શકાય છે, અન્યથા કોઈ પણ કારણોમાં અહીં પરિવર્તન કરી શકાતું નથી. હવે આપણે જોઈએ ચોથું શું છે તો C&M નિવૃત્ત થયા બાદ કોઈ પણ સરકારી હોદ્દો ધારણ કરી શકતા નથી. હવે C&M એટલે કે GPSC છે, UPSC અથવા તો JPSC ના સભ્યો છે, અધ્યક્ષ છે, એ અહીંથી નિવૃત્ત થઈ જાય છે. નિવૃત્ત થઈ ગયા બાદ તે બીજો કોઈ પણ સરકારી હોદ્દો ધારણ કરી શકે નહીં. તો આપણે આ વાત કરી GPSC, UPSC ના આખા સ્ટ્રક્ચરની વાત કરી. તો હવે આના પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આપણે અહીંયા વાત કરી કે સરકારી હોદ્દો ધારણ કરી શકે નહીં, તો એ નિવૃત્ત થયા બાદ શું કરશે, શું ધારણ કરી શકે, કેવા કાર્યો કરી શકે, એની ચર્ચા એટલે કે કેટલાક અપવાદો છે એની ચર્ચા આપણે આના પછીના વિડીયોમાં કરીશું. ત્યારબાદ જે GPSC છે, UPSC છે, એની ફરજો શું છે, એના કાર્યો શું છે, એની પણ ચર્ચા આપણે આના પછીના વિડીયોમાં કરીશું. આપણે સામાન્ય રીતે તો જાણીએ છીએ GPSC અને UPSC ના કાર્યો છે એક્ઝામ કન્ડક્ટ કરવી, આ સિવાયના એના બીજા શું કાર્યો છે એ પણ આપણે આવતા વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો આ વિડીયો આપને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, અને હજુ સુધી આપણે માય જીપીસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, અને માય જીપીસી ક્લાસ ટેલિગ્રામ ચેનલને પણ અવશ્યથી જોઈન કરજો, જેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે. અને આપના મિત્રો સુધી પણ વિડીયોને અવશ્ય શેર કરજો. થેન્ક યુ.